मुख्यमंत्री भूपेन्द्र पटेल गांधीनगर महात्मा मंदिर में आयोजित 17मी अर्बन मोबिलिटी इंडिया कॉन्फ्रेंस उद्घाटन अवसर संबोधन कर भारत सरकार आवास और शहरी बाबतों मंत्रालय द्वारा आ त्रिदिवसीय कॉन्फ्रेंस आयोजन कर देश विविध राज्यों शहरी विकास मंत्रालय विभाग वरिष्ठ अधिकारी अर्बन ट्रांसपोर्ट मोबिलिटी क्षेत्र कार्यरत तज्ञों संस्थाओं प्रतिनिधिओ आ कॉन्फ्रेंस में सहभागी वडाप्रधान नरेन्द्र मोदी और स्पेन वडाप्रधान पेड्रो सांचेज आगामी 28 ऑक्टोबरे वडोदरा आवाना छे त्यारे तेओनी सुरक्षा ने लई गत मोड़ी रात्रे एसपीजी नी टीम दिल्ली थी वडोदरा आवी पहुंची हती। आ दरमियान एसपीजी द्वारा वडाप्रधान आगमन पूर्वे सुरक्षा ने व्यवस्था ने लई केवी छे ते अंगेनू निरीक्षण कर्यु हतुं। वडाप्रधान आगमन स्थले थी कार्यक्रम स्थल सुधी सुरक्षा एजेंसी नू रिहर्सल करवामां आव्युं हतुं। एरपोर्ट सर्कल थी खोडियार नगर तरफ बेरिकेटिंग करवामां आव्युं छे। आ वच्चे एरपोर्ट सर्कल पर भारे ट्राफिक थता वाहन चालक अटवाया हता। मुंबई थी कच्छना कंडला आती फ्लाइट में बॉम्ब होवानी धमकी मिली होवानुं सामे आव्युं छे। ज्यारे अन्य रूटनी केटलीक फ्लाइट में पण बॉम्ब होवानी धमकी मिली छे त्यारे कंडला एरपोर्ट पर पोलीस द्वारा सघन तपास करवामां आवी रही छे। पोलीसे एसओपी मुजब कंडला एरपोर्ट पर सघन चेकिंग हाथ धर्युं छे त्यारे देशभरनी फ्लाइट में बॉम्बनी धमकीना संदेश मिली रह्या छे। जूनागढ़ में आवेल ज्ञानबाग विद्याधाम गुरुकुल विवाद में आवे छे। स्वामीनारायण गुरुकुल में ओम सांगाणी नामना विद्यार्थी नुं मौत थयुं छे। गत रोज विद्यार्थी नुं मौत निपजुं हतुं त्यारे संस्थाए मौतनुं कारण बीमारीनुं जणाव्युं छे। बाळक बीमार होवा छतां सारवार न करावी होवानो परिवारे आक्षेप कर्यो छे। जो कि गुरुकुळना सीसीटीवीमां बाळकनी तबियत नादुरस्त होवानुं देखाई रह्युं छे। पोलीस पण परिवारने जवाब न आपती होवानो आक्षेप करवामां आव्यो छे। अमदावादमां नवरंगपुरा भाजपना कोर्पोरेटर नीरव कवि सामे कांग्रेसना आक्षेप कर्या छे। कांग्रेसना आक्षेप छे के भाजप उम्मेदवारे चूंटणी लड़वा माटे धर्म बदली नाख्यो। नीरव कवि मुस्लिम होवा छतां धर्म बदली चूंटणी लड्या छे। साथे खोटा डॉक्यूमेंट उभा करी चूंटणी पंच जनता ने गुमराह कर्या हता त्यारे जन्म तारीख अने डॉक्यूमेंट खोटा होवानुं शाळा सत्ताधीशोए स्वीकार्युं छे अने तेमनी उम्मेदवारी रद्द थाय ते माटे कांग्रेसना उम्मेदवार लड़ी रह्या छे। सेशन्स कोर्टे रिविजन मंजूर करी फरियाद नोंधवा माटे आदेश कर्यो छे। આ દેશને આપણે એક કરીએ દિશાની અંદર 4000 કિલોમીટરની પદયાત્રા કરી પણ આજે ભારતીય જનતા પાર્ટીની જે બેવડી નીતિ છે જે કેન્ડિડેટ છે એમનો અમદાવાદ મહાનગરપાલિકાનો ચૂંટાયેલો કોર્પોરેટર નીરવ જગદીશભાઈ કવિ એ હકીકતમાં મુસ્લિમ સમાજના એની એફિડેવિટ એની જન્મ તારીખ એના શાળામાં ભણતો તો ત્યારના તમામ સર્ટિફિકેટ તમામ ડોક્યુમેન્ટ્સો અમે કોર્ટ સમિત રજૂ કર્યા છે અને આની અંદર એનું જે છે ઉલ્લેખ જે છે એ મુસ્લિમ રાજ કવિ મીર। वडोदरा नजीक आवेल दुमाड गाम ने दलित शिक्षित युवती गुजरात नु आदर्श गाम बनाव्यु छे। प्रधानमंत्री नेतृत्व थी प्रेराय दलित युवती कल्पना चौहान कॉलेज पास आउट थी सीधा दुमाड गाम ना सरपंच बन्या छे अने प्रधानमंत्री नळ से जल योजना ने 100% सार्थक करी छे अने वार्षिक 100 रूपया पाणी वेराना बदला में रोज 2,01,326 घर ने पाणी पूरु पाड़े छे। दुमाड गाम ने स्वच्छता ना कारणे प्रधानमंत्री गुजरात ने एकमात्र महिला सरपंच कल्पना चौहान ने सम्मानित पण कर्या छे। शिक्षित सरपंचे 14 થી 15 કરોડ ना विकास ना कामों कर्या छे। दुमाड गाम ना तळाव नु ब्यूटिफिकेशन रोड आंगणवाड़ी प्राथमिक शाळा नु निर्माण सहित अनेक विकास ना कामों कर्या छे। अमारा दुमाड गाम मा प्रथम वखत 22 वर्षनी युवा दीकरी पोते एज्युकेटेड बन्या पछी अहींया दुमाड़मां रोड होय रस्ता होय गटर होय गलिये गलिये दरेक जग्याए कोई पण प्रकारनुं कार्य बाकी नथी। बीजी वस्तु के गाममां 100 એ 100% नल से घर जल योजनानुं कार्य पूर्ण थई गयुं छे। कोई घर अत्यारे पानीना नळ वगर बाकी नथी।
સૌથી પહેલા થોડી ઘણી મતલબમાં સ્વચ્છતાનું પ્રમાણ દેખાય છે અને રોડ રસ્તા થોડા સારા થયા છે, ગટરની સમસ્યા સારી થઈ છે, તળાવ પણ સારું એવું થયું છે, તો સ્વચ્છતાના આધારે સારું થયું છે. શિક્ષિત દલિત દીકરી સરપંચ બન્યા પછી ગામના વિકાસમાં સ્વચ્છતાનો માટે વધારે ભાર આપ્યો છે તથા ગટર લાઈન, રોડ રસ્તા અને સ્વચ્છતાનું પાણીનો બધો નિકાલ થતો વેસ્ટ પડતો હતો એનો વધારે ધ્યાન આપ્યું છે અને આયા પછી ખૂબ જ એમ કે સારો વિકાસ થાય છે ગામમાં. વડાપ્રધાન નરેન્દ્ર મોદી થી પ્રેરાઈ અને સ્માર્ટ સિટી વડોદરા નજીકના દુમાડ ગામની દલિત શિક્ષિત કલ્પના ચૌહાણ બની સરપંચ. મંતવ્ય ન્યૂઝ પહોંચ્યું છે દુમાડ ગ્રામ પંચાયત. આ દુમાડ ગામમાં કલ્પનાબેન ચૌહાણ ગુજરાતના સૌથી યુવાન સરપંચ બન્યા છે. ગામનું સુકાન મહિલાઓના હાથમાં છે. ગ્રામજનો અને પંચાયતના સભ્યોના સામૂહિક પ્રયત્નોથી દુમાડ ગામ એ ગુજરાતનું આદર્શ ગ્રામ બન્યું છે. મહત્વની બાબત એ છે કે દલિત શિક્ષિત યુવતી કલ્પનાબેન ચૌહાણને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છતાના લીધે સન્માનિત પણ કર્યા હતા. ત્યારે આપણે કલ્પના ચૌહાણ સાથે વાત કરીશું. શું કહો છો કલ્પનાબેન, પ્રધાનમંત્રીની સ્વચ્છતાની વાતથી પ્રેરાઈને તમે સરપંચ બન્યા, બનતા બનતા સરપંચ બનવાનો વિચાર કેવી રીતના આવ્યો? સૌ પ્રથમ તો નમસ્કાર. આજે દુમાડ ગામનો સરપંચ બની તો એમાં મારા પિતાથી પ્રેરણા મળી અને આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીથી પ્રેરણા મળી છે. એમનો જે સ્વચ્છ ભારતનું નેતૃત્વ કરી રહ્યા છે અત્યારે, એ સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આજે હું એક ગ્રામ્ય કક્ષાએ કેવી રીતના સફાઈ કરી શકું, કેવી રીતના સ્વચ્છતાની કામગીરી કરી શકું, તો એ બાબત મને ખૂબ જ ગમી છે અને એના ઉપર હું અત્યારે કામગીરી કરી રહી છું. આ હતા કલ્પના ચૌહાણ, જે દુમાડના સરપંચ છે, ગુજરાતમાં આદર્શ સરપંચ કહેવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતે કલ્પના ચૌહાણને સન્માન કર્યા છે, ત્યારે અન્ય મહિલા હોદ્દેદારો એ કલ્પના ચૌહાણ પાસે શીખવાની જરૂર છે કે ગામ, ઘર, ગલી કે નુક્કડ સ્વચ્છ કેવી રીતે રાખી શકાય અને સ્વચ્છતા સાથે ગ્રામ પંચાયતનો વિકાસ પણ કર્યો છે. કેમેરામેન કેતન સિંધે સાથે નિલેશ બ્રહ્મભટ્ટ, મંતવ્ય ન્યૂઝ, વડોદરા. વડોદરામાં આગ લાગવાની ઘટના સામે આવી છે. વડોદરાથી આ સમાચાર મળી રહ્યા છે. વડોદરામાં આગ લાગવાની ઘટના સામે આવી છે. વાડી પોલીસ મથકની બાજુમાં આગ લાગી છે. 3 માળના મકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠી છે. તો વડોદરાથી આ સમાચાર મળી રહ્યા છે. આગની ઘટનાને લઈને લોકોમાં પણ દોડધામ મચી છે. તો સ્થાનિકો FIR વિભાગને આ અંગે જાણ કરી છે. અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ફાયરના જવાનોએ પણ આગને કાબૂમાં લેવા માટે પાણીનો મારો ચલાવ્યો છે. વડોદરાથી આ સમાચાર મળી રહ્યા છે. 3 ફાયર એન્જિનની મદદથી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરાયો. સંવાદદાતા નિલેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે. જી નિલેશ, આગ લાગવાની ઘટના ઘટી છે, આગને લઈને અત્યારે શું અપડેટ છે? જી, વડોદરા શહેરનો વાડી પોલીસ સ્ટેશનની બાજુમાં 3 મજલી મકાનમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. 3 મજલીમાંનું મકાન છે ત્યાં આગળ 2 નીચે દુકાનો આવી હતી અને ઉપરના માળમાં આગ ભભૂકી ઉઠતા બાજુમાં જ આવેલ વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ રોડ પર દોડી આવ્યો હતો. મેજર ફાયર કોલ મળતા દાંડિયા બજાર, પાણીગેટ, ગાજરાવાડીના ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પહોંચી અને આગ કાબૂમાં લેવા માટે પાણીનો મારો શરૂ કર્યો હતો. પાણીના મારા માટે 3 ફાયર એન્જિન અને 8 જેટલી પાણીની ટાંકીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આગનું વિકરાળ સ્વરૂપ જોઈ અને વાડીથી માંડવી બાજુનો વાહન વ્યવહાર રસ્તા બંધ કર્યો હતો. આગ વધુ ના પ્રસરે તે માટે વીજ કંપનીના અધિકારી જીવના જોખમે થાંભલા પર ચડી અને તાત્કાલિક વીજ પુરવઠો બંધ કર્યો હતો. આગ લાગવાનું કારણ ફટાકડા છે કે શોર્ટ સર્કિટ, હે તપાસ બાદ જ બહાર આવશે. હાલ ફાયર બ્રિગેડના જવાનોએ આગ કાબુ પર મેળવી લીધું છે. જી જી નિલેશ, જાનમાલનું કોઈ નુકસાન કેટલું અને કેવું? જી, નુકસાનીનો આંકડો
હજુ તપાસ બાદ આવશે, પરંતુ કોઈના જીવને જોખમ નથી એટલે કોઈ વ્યક્તિ અંદર ફસાઈ હોય એવું નથી. આગ લાગતા જ જે દુકાનદારો હતા કે વાડી પોલીસ સ્ટેશન ફાયર બ્રિગેડનો વિભાગ હતો અને એની બાજુના બી મકાનના તમામ રહીશો રોડ પર આવી ગયા હતા એટલે કોઈ મોટી જાનહાની નથી, પરંતુ હા આર્થિક નુકસાન ખૂબ મોટું થયું હોવાના માહિતી છે, પરંતુ એ તપાસ બાદ જ આંકડો બહાર આવશે. જી જી નિલે, સમગ્ર માહિતી બદલ આભાર. તો વડોદરામાં આગની ઘટના સામે આવી છે. આગની ઘટનાને લઈને લોકોમાં પણ દોડધામ મચી છે. સ્થાનિકોએ ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયર વિભાગની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તો પોલીસવાડીની બાજુમાં આજ આગ લાગવાની ઘટના બની. એક જૂનું જર્જર બાંધકામવાળું મકાન છે, એમાં આગ લાગી અને એમાં વડોદરા ફાયર બ્રિગેડ સંદર્ભમાં જાણકારી મળતા ગાજરાવાડી ફાયર સ્ટેશન, પાણીગેટ ફાયર સ્ટેશન, દાંડિયા બજાર ફાયર સ્ટેશનના કર્મચારીઓ અધિકારીઓ ઘટનાસ્થળે આવી ગયા હતા અને આગ કાબૂમાં આવી ગઈ છે. હવે થોડી ઘણી કામગીરી બાકી છે. અંદર બિલ્ડિંગમાં અંદર જઈને ફાયર બ્રિગેડના કર્મચારીઓ કામગીરી કરે. કેટલી ગાડી બોલાવવામાં આવી? અત્યારે ટોટલ 3 ફાયર એન્જિન છે. સાથે સાથે પાણીના ટેન્કરની જરૂરિયાત છે, તે મુજબ પાણીના ટેન્કર આવી ગયા છે. 3 ફાયર એન્જિનની મદદથી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા વાહન વ્યવહાર પણ બંધ કરી દેવામાં આવ્યો છે. તો આગની ઘટનાને લઈને લોકોમાં પણ અફરાતફરીનો માહોલ સર્જાયો છે. તો વડોદરામાં આગની ઘટના સામે આવી છે. સ્થાનિકોએ ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયર વિભાગની ટીમ પણ ઘટનાસ્થળે પહોંચી હતી. ફાયરના જવાનોએ આગને કાબૂમાં લેવા પાણીનો મારો ચલાવ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગત મહિને ગાંધીનગરના સેક્ટર 1 સ્ટેશનથી અમદાવાદ મોટેરા સુધીના રૂટના મેટ્રો રેલ પ્રોજેક્ટ ફેઝ 2ના 20.8 કિલોમીટરની લંબાઈ ધરાવતા કોરિડોરનું ઉદઘાટન કર્યું હતું. ત્યારે છેલ્લા એક મહિના દરમિયાન 85,000થી વધુ મુસાફરોએ મેટ્રો ટ્રેનમાં મુસાફરી કરી છે. ગાંધીનગર અમદાવાદ વચ્ચે મેટ્રો ટ્રેન શરૂ થતા મુસાફરોને રાહત થઈ ગઈ છે. મેટ્રો ફેઝ 2ની સેવાને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના જન્મદિને ગત 17 સપ્ટેમ્બરના રોજ ઉદઘાટન કર્યું હતું. ગાંધીનગરથી મોટેરા વચ્ચે મેટ્રો કનેક્ટની સુવિધા હોવાથી છેક એપીએમસીથી ગાંધીનગરના સેક્ટર 1 સુધી મેટ્રો ટ્રેનની સલામત મુસાફરી શક્ય બની છે. ભાજપના રાજમાં તમામ ક્ષેત્રોમાં અમુક અધિકારીઓ મનમાની કરી રહ્યા છે અને માંડવીમાં ધારાસભ્ય અનિરુદ્ધ દવેના દિવાળી સ્નેહ મિલન કાર્યક્રમમાં માંડવી અને મુંદ્રાના શિક્ષકોને ફરજિયાત હાજર રહેવા આદેશ કરાતા ભારે વિવાદ સર્જાયો છે, જેવા શિક્ષકોમાં પણ ભારોભાર નારાજગી વર્તાય છે. આ મામલે કચ્છ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ઉગ્ર વિરોધ કરાયા બાદ શિક્ષણ વિભાગ દ્વારા આદેશ રદ કરાયા છે. પરિપત્ર જાહેર કર્યું છે એની અંદર માંડવી અને મુંદ્રા તાલુકાના પ્રાથમિક અને માધ્યમિક શાળાના તમામ સરકારી અને ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓના ધોરણ 1-12ના તમામ આચાર્યશ્રીઓ તથા મુંદ્રા માંડવી અને અન્ય તાલુકાના સીઆરસી કોઓર્ડિનેટરોને બોલાવવામાં આવ્યા હતા. મને જાણ થતા, અમારી કચ્છ જિલ્લા કોંગ્રેસને જાણ થતા તમામ લોકોએ અમે સંજય પરમાર સાહેબ જોડે મારી ટેલિફોનિક વાત થયેલ છે, જે એની અંદર સાહેબશ્રીએ મને એવું આશ્વાસન આપ્યું છે કે આ પ્રોગ્રામ અમે રદ કરી દીધું છે. ભાવનગરમાં રાજકમલ કન્સ્ટ્રક્શનની બેદરકારી સામે આવી છે. ફ્લાયઓવરમાં ચાલતી વેલ્ડિંગની કામગીરી કરતા સમયે બેદરકારી જોવા મળી હતી. અવર જવર કરતા વાહનો પર તણખા ઉડ્યા હતા તેમજ ડાયવર્ઝન ન અપાતા લોકો જીવના જોખમે રસ્તો પસાર કરે છે, ત્યારે કામગીરી સમયે વાહન ચાલક ભોગ બને તો જવાબદાર કોણ તેવા સવાલ ઉભા થવા પામ્યા છે. જે રાજકમલ કન્સ્ટ્રક્શન કહેવાય કે ભાવનગરમાં જે ઓવરબ્રિજનું કામ કરી રહી છે, તમામ નિયમોને નેવે મૂકીને, નિયમોનું ઉલ્લંઘન કરીને કામ કરી રહી છે તેવું સાબિતવાર થઈ રહ્યું છે. કારણ કે જે બ્રિજનું કામ છે તે એક તરફ ઝીરો લેવલે થાય છે, ડાયવર્ઝન નથી આપ્યું,
લાંબા સમયથી જે કામ શરૂ છે તેને લઈને વાહન ચાલકો પરેશાન છે. ત્યારે જે આ વિડીયો આવ્યો છે સામે, તેની અંદર જે વેલ્ડિંગનું કામ શરૂ છે, અનેક તણખાઓ વેલ્ડિંગના જે નીચે છે તે સળગતા નીચે પડે છે અને વાહનો ઉપર પડે છે, જેને કારણે અનેક વાહનોની ને નુકસાન પણ થતું હોય છે. પરંતુ જો આ તણખના જે નીચે પડતા હતા તેની અંદર કોઈ પણ દાજેત અથવા કોઈ ટુ વ્હીલ ચાલક જાણે અજાણે એની નીચે આવ્યો હોત ને એની ઉપર આ તણખના પડ્યા હોત ને કોઈ અકસ્માત થાત તો જવાબદાર કોણ રહે. બીજી તરફ વાત કરો કે મહાનગરપાલિકા એમ કહી રહ્યું છે કે કોઈ પણ અમારા જે વિકાસના કામ હોય ત્યાં અમારો સુપરવાઇઝર અને જે રીતનું કામ હોય તે રીતના અધિકારીઓ ત્યાં હાજર હોય છે. જો અધિકારીઓ હાજર હોય તો આ રીતનું બેદરકારીપૂર્વક કામ કેમ થાય છે તે પણ એક મોટો સવાલ છે. જે ઝીરો લેવલે કામ થાય છે તેની અંદર અનેક જે લોખંડની કહી શકાય કે ભારી ભરખમ પ્લેટો છે તે પણ ઉપયોગમાં લેવાતી હોય છે અને તેની નીચેથી વાહનો પણ પસાર થતા હોય છે. જો અકસ્માતે કોઈ પણ પ્લેટ નીચે પડે અને કોઈ પણ વાહન ચાલક નું મૃત્યુ થાય અથવા તો કે ઈજાગ્રસ્ત થાય તો તેનો જવાબદાર કોણ રહે? સમગ્ર જે નિયમોની જે કહી શકાય કે નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે તે મહાનગરપાલિકાની નજર સમક્ષ થઈ રહ્યું છે, તેમ છતાં શાસક પક્ષ અને મહાનગરપાલિકાના અધિકારીઓ મૌન પાળી રહ્યા છે, કોઈ પણ જાતનો જવાબ દેવા પણ તૈયાર નથી. શ્રમિકોની સેફ્ટીની વાત હોય તો શ્રમિકોની સેફ્ટીમાં પણ કામ નહોતું થતું. તાજેતરમાં જ મંતવ્ય ન્યૂઝ ચેનલ દ્વારા દ્રશ્ય દેખાડવામાં આવ્યા હતા કે શ્રમિકો સેફ્ટી બેલ્ટ હેલ્મેટ વગર કામ કરી રહ્યા છે, ત્યારે મંતવ્ય ન્યૂઝ ચેનલના અહેવાલની અસર પડતા જ જે રાજકમલ જે કન્સ્ટ્રક્શન છે તેના દ્વારા હેલ્મેટ પહેરાવવા તો આવ્યા પણ હજી સુધી સેફ્ટી બેલ્ટનો ઉપયોગ કરવામાં નથી આવતો, નથી સેફ્ટી નેટ નાખવામાં આવતી. તમામે તમામ કામ છે તે નિયમોના ધજાગરા ઉડીને થઈ રહ્યું છે. શા માટે અધિકારીઓ આની વિરુદ્ધમાં પગલાં નથી રહેતા? શા માટે શાસક પક્ષ આમની વિરુદ્ધમાં મૌન પાળી રહ્યા છે? ખુદ શાસક પક્ષના કહી શકાય કે પદ અધિકારીઓ પણ કંઈ બોલવા માટે તૈયાર નથી, માત્ર ટેલિફોનિક ચર્ચા કરીને આદેશ આપ્યો છે તેવા જવાબ દઈ રહ્યા છે. પરંતુ જોવાનું રહ્યું કે હજી પણ ઘણું કામ આ ઓવરબ્રિજનું બાકી છે. ત્યારે રાજકમલ જે કન્સ્ટ્રક્શન છે તેના દ્વારા જે નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે, આશા રાખીએ છીએ કે કોઈ ઘટના ન બને અને કોઈ વાહન ચાલકનો આ કન્સ્ટ્રક્શનના કામ દરમિયાન ભોગ ન લેવાય. જો ભોગ લેવાશે તો સવાલ એક જ થશે કે આનો જવાબદાર કોણ? કન્સ્ટ્રક્શનના અધિકારીઓ કે પછી મહાનગરપાલિકાના અધિકારીઓ કે પછી શાસક પક્ષના નેતાઓ? જી, રાજકોટમાં 4 વર્ષની બાળકી સાથે એક વૃદ્ધે અડપલા કર્યા હોવાની ઘટના સામે આવી છે. રાજકોટથી આ સમાચાર મળી રહ્યા છે. રેલનગર વિસ્તારમાં વૃદ્ધે બાળકી સાથે અડપલા કર્યા છે. 92 વર્ષીય વૃદ્ધે 4 વર્ષની બાળકી સાથે અડપલા કર્યા છે તો પોલીસે વૃદ્ધની ધરપકડ કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો રાજકોટથી આ સમાચાર મળી રહ્યા છે. પોલીસે 3 થી 4 દિવસમાં ચાર્જશીટ ફાઇલ કરશે. તો 92 વર્ષીય વૃદ્ધે 4 વર્ષની બાળકી સાથે અડપલા કર્યા હોવાની આ ઘટના સામે આવી છે. તો રાજકોટથી આ સમાચાર મળી રહ્યા છે. રેલનગર વિસ્તારમાં વૃદ્ધે બાળકીને અડપલા કર્યા હોવાની ઘટના સામે આવી. 92 વર્ષીય વૃદ્ધે 4 વર્ષની બાળકી સાથે અડપલા કર્યા. રાજકોટથી સંવાદદાતા ધ્રુવ કુંડેલ આપણી સાથે ફોન લાઇન પર જોડાઈ ગયા છે. જી ધ્રુવ, એક વૃદ્ધે 4 વર્ષની બાળકી સાથે અડપલા કર્યા છે, શું છે વધુ વિગતો? ચોક્કસ હિરલ, ફરી એક વખત રાજકોટ સંસાર સામે આવ્યો છે. 4 વર્ષની બાળકી સાથે એક 92 વર્ષીય વૃદ્ધે અડપલા કર્યાની એક જે ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. રેલનગરમાં આ જે બનાવ છે તે બન્યો છે. પોલીસે વૃદ્ધની ધરપકડ કરી છે અને હાલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર મામલાની જો વાત કરવામાં આવે તો 3 થી 4 દિવસમાં ચાર્જશીટ પણ રજૂ કરવામાં આવશે. ખૂબ જ ગંભીર બાબત કહેવાય. ફરી એક વખત ક્યાંક ને ક્યાંક આવો બનાવ, ઘૃણિત બનાવ છે તે સામે આવ્યો છે અને આને જ લઈને ક્યાંક હાલ હવે પોલીસ તરફથી પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી ધ્રુવ, પરંતુ ક્યાં સુધી આવી નાની નાની બાળકીઓ હવસનો શિકાર બનતી રહેશે? પોલીસ કડક કાર્યવાહી કેમ નથી કરી રહી? ચોક્કસથી પોલીસ તરફથી કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. રેલનગરનો આ જે બનાવ છે અને આ બનાવને લઈને ક્યાંક ને ક્યાંક
આખા શહેરમાં અત્યારે આ જે ચર્ચા ચાલી રહી છે કે વારંવાર આ પ્રકારના ઘૃણિત બનાવો છે તે સામે આવે છે, ત્યારે વધુ એક ઘૃણિત બનાવ સામે આવ્યું છે, ખૂબ જ ગંભીર બાબત કહેવાય. પોલીસ તરફથી પણ જે વૃદ્ધની ધરપકડ કરવાની જે કાર્યવાહી છે તે થઈ ચૂકી છે. હવે આગામી સમયમાં એટલે કે 3 થી 4 દિવસમાં ચાર્જશીટ પણ ક્યાંક કોર્ટમાં રજૂ કરવામાં આવશે. જી જી ધ્રુવ, સમગ્ર માહિતી બદલ આભાર. તો પોલીસ 3 થી 4 દિવસમાં ચાર્જશીટ ફાઇલ કરશે. એક 4 વર્ષની બાળકી સાથે 92 વર્ષીય વૃદ્ધે અડપલા કર્યા હોવા ગાંધીનગરમાં 5 સમિતિની રચના કરવામાં આવી છે. ગાંધીનગરથી આ સમાચાર મળી રહ્યા છે. ગાંધીનગરમાં 5 સમિતિની રચના કરવામાં આવી છે. શિક્ષણ બોર્ડ, કારોબારી સમિતિ સહિત 5 સમિતિની રચના કરવામાં આવી છે. તો પરીક્ષા સમિતિમાં કોંગ્રેસ નેતા ડોક્ટર નિદત્ત બારોટની નિયુક્તિ કરવામાં આવી છે. જશવંત રાવલ, વિનોદ પટેલ, ભાવિન ભટ્ટની પણ નિયુક્તિ કરવામાં આવી છે. તો શિક્ષણ બોર્ડ, કારોબારી સમિતિ સહિત 5 સમિતિની રચના રાવલ, વિનોદ પટેલ, ભાવિની ભટ્ટની પણ નિયુક્તિ કરવામાં આવી છે. શિક્ષણ બોર્ડ, કારોબારી સમિતિ સહિત 5 સમિતિની રચના કરાઈ છે. સંવાદદાતા ઉજ્જવલ વ્યાસ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી ઉજ્જવલ, ગાંધીનગરમાં 5 સમિતિની રચના કરવામાં આવી છે, શું છે વધુ અપડેટ? બિલકુલ, શિક્ષણ વિભાગ તરફથી જે અત્યારે રચના કરવામાં આવી છે, 5 સમિતિઓ મહત્વની હતી જેની રચના અત્યારે હાલ કરવામાં આવી છે. આ જે સમિતિઓ હતી તેની અંદર જો જોવા જઈએ તો લાંબા સમયથી વિલંબિત હતી. સમિતિઓની બાબતમાં અનેક સમીક્ષાઓ કરવામાં આવી હતી, જેના પગલે અત્યારે શિક્ષણ બોર્ડ તરફથી રાજ્યના શિક્ષણ વિભાગે આ 5 સમિતિઓની રચના કરી છે, જેના કારણે હવે પારદર્શક વહીવટ અને તેની આનુષંગિક બાબતોની અંદર સમિતિઓના દિશા નિર્દેશ અનુસાર સરળ પદ્ધતિથી કામગીરી કરવામાં આવશે. જી જી ઉજ્જવલ, સમગ્ર માહિતી બદલ આભાર. દિલ્હી ખાતે નહેરુ ગર્લ્સ અંડર 17 હોકી ટુર્નામેન્ટ યોજાઈ રહી છે, ત્યારે સમગ્ર ભારતથી હોકીમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ટીમ જતી હોય છે, ત્યારે આ વર્ષે દ્રોલની અંડર 17ની ટીમ દિલ્હી ખાતે રમવા જઈ રહી છે. જામનગરથી પહેલી વખત દ્રોલની ટીમ અંડર 17 નહેરુ હોકી ટુર્નામેન્ટ રમવા જઈ રહી છે, ત્યારે આ ટીમે રાજકોટના રેસકોર્સમાં આવેલ હોકી ગ્રાઉન્ડમાં ટુર્નામેન્ટમાં બેસ્ટ આપવા પ્રેક્ટિસ કરી હતી, ત્યારે ટીમની ખેલાડીઓ જીતની આશા વ્યક્ત કરી હતી. મંદવે ન્યૂઝ સાથે વાત કરતા ખેલાડીઓએ જીતની પ્રબળ આશા વ્યક્ત કરી હતી. આ અંડર 17 નહેરુ ટુર્નામેન્ટ અમે દિલ્હી ખાતે જઈ રહ્યા છે. કઈ પ્રકારની ફેસિલિટીઝ બધું પ્રોવાઈડ કરવામાં આવે છે જેથી કરીને તમને શું કહેવાનું છે? ફેસિલિટી તો અમે જે ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ કરીએ છીએ ત્યાં ચટનું ગ્રાઉન્ડ છે, અને જ્યારે અમે ટુર્નામેન્ટ રમવા જઈએ કોઈ પણ, અત્યારે અમે દિલ્હી ખાતે કાલે ટુર્નામેન્ટમાં જઈએ છીએ, એમપી, છત્તીસગઢ, પંજાબ, હરિયાણા, આ લોકો ખૂબ સારું રમી રહ્યા છીએ. અને તમારે પ્રેક્ટિસની કેટલી રિક્વાયરમેન્ટ હોય, તમે કેટલી પ્રેક્ટિસ કરી રહ્યા છો? અમે 2 કલાક જેટલી પ્રેક્ટિસ કરી રહ્યા છીએ. મારું માનવું એવું છે કે થોડીક વધારે પ્રેક્ટિસ મળે તો સારું હોય. મારી સામે એક જોવા જઈએ ને તો ગુજરાત સામે પડકાર ગણીએ, ધ્રોલ સામે તો ના કહી શકીએ પણ ગુજરાત સામે એક પડકાર ગણીએ. કારણ કે જે ફેસિલિટીઝ ઓકે, રહેવા જમવાની બરાબર છે, પણ ટ્રેનિંગ સેશન્સ છે એમાં જે ટાઈમ પિરિયડ મળે છે આપણને ઘણો ઓછો મળે છે, અને ટાઈમ પિરિયડના કારણે આપણે ઘણો માર ખાઈએ છીએ. સુરતના જાણીતા કોન્ટ્રાક્ટર પરિવારમાં વિવાદ હવે પોલીસ મથકે પહોંચ્યો છે.
कन्हैयालाल कॉन्ट्राक्टरे भाई हेमंत कॉन्ट्राक्टर अने तेमनी पत्नीना नामनो बोगस पावर ऑफ एटर्नी बनावी 2.92 करोड़नी लोन लीधी हती। बाकी रहती 67 लाख लोननी रकम नहीं भरता फाइनांस कंपनीए नोटिस आपता समग्र मामलो सामे आव्यो हतो। हेमंतभाईना पत्नी नयना कॉन्ट्राक्टर एकरामराज वा फरियाद आपता पुलिस द्वारा कन्हैयालाल लालभाई कॉन्ट्राक्टर विरुद्ध फरियाद नोंधवामां आवी छे। तेमज आ केसनी तपास इकोसेल द्वारा करवामां आवशे। મોટા ભાઈએ અમારી ફરજી સહી કરીને પાવર ઓફ એટર્ની બનાવી અને તેના બેઝ પર એમણે અમારી ઓફિસ પરથી 2.92 કરોડ રૂપીઝ ઉપાડ્યા હતા અને તેની ભરપાઈ નહીં થતાં હમણાં કોર્ટમાંથી ચુકાદો આવ્યો। આરસીએલ કંપનીને એમણે ઓફિસ જપ્ત કરી લેવા માટે કહ્યું અને એ અમને જાણ થઈ તેના બેઝ પર મેં આ પોલીસ કમ્પ્લેન કરાવી। અમે છેલ્લા 1.5 મહિના પહેલાં પોલીસ કમિશનર કચેરીમાં અરજી કરી હતી કે અમારી સાથે આવી છેતરપિંડી થઈ છે। 1.5 મહિનામાં કનૈયાભાઈ કોન્ટ્રાક્ટર અગેન્સ્ટ અમે ફોર્જરીની કમ્પ્લેન કરી હતી પણ એમણે પોલીસને સપોર્ટ આપ્યો નથી અને હવે પોલીસ કમિશનર સાહેબે ગઈકાલે અમારી FIR દર્જ કરાવી દીધી છે કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરની અગેન્સ્ટ। અને મારા ફાધરે ઘણી બધી કાર્યવાહી કરી પણ ત્યારે એવું જાણવામાં આવ્યું કે જો આગળ કાર્યવાહી કરશું તો કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરને જેલ થશે, એટલે મારા ફાધર મોટા ભાઈ સમજીને માફ કરી દીધા કનૈયાભાઈને। પણ પછી પપ્પાની મૃત્યુ થઈ તેના 3-4 મહિના આગળ જ પપ્પાને ઘણું બ્લેકમેલ કર્યું, પૈસાના માટે 25 કરોડ રૂપિયા માંગ્યા, મારીને મારી બહેનને પણ ધમકીઓ આપવામાં આવી કે ફ્યુચર સિક્યોર નહીં રહેશે ને એમ તેમ બધું પપ્પાને ઘણું ટોર્ચર કરવામાં આવ્યું, તેથી એમનું આકસ્મિક રીતે આવી રીતે મૃત્યુ પણ થઈ ગયું મારા ફાધરનું। બુલેટિનમાં હાલ બસ આટલું, સમાચારની અપડેટ માટે જોતા રહો મંતવ્ય ન્યૂઝ। નમસ્કાર।